સો આ વખતે જે મેં બુક વાંચી એનું નામ ધ લિટલ બુક ઓફ પ્રાઇડ હતું. ધ હિસ્ટ્રી, ધ પીપલ એન્ડ ધ પરેડ્સ. લુઈસ લેનીએ લખેલી છે આ બુક. બુકની સૌથી સારી વસ્તુ એ છે કે આખી બુક કલરફુલ છે, પ્રાઇડ કલર્સથી ભરેલી. અત્યારે પ્રાઇડ મંથ ચાલે છે એટલે મારે આ બુક વાંચવી હતી. મેં બહુ પહેલા લીધેલી હતી આ બુક, પણ ઇન અ વે આઈ ડિડન્ટ ફાઇન્ડ ટાઈમ ટુ રીડ ઇટ. બહુ સારી બુક લખેલી છે. આમાં પ્રાઇડ વિશે લખેલું છે કે ફર્સ્ટ પ્રાઇડ હતી, ઇટ વોઝ નોટ અ પ્રાઇડ પરેડ, ઇટ વોઝ જસ્ટ અ રાયોટ. અને પછી એની પ્રાઇડ મુવમેન્ટ કેવી રીતે ચાલુ થઈને અત્યારે આપણે પ્રાઇડમાં ક્યાં છીએ, પ્રાઇડની હિસ્ટ્રી વિશે લખેલું છે કે ફ્લેગ કેવી રીતે આવ્યો પ્રાઇડનો, પ્રાઇડ મુવમેન્ટના એક્ટિવિસ્ટ કોણ હતા, LGBTQ કમ્યુનિટીને શું પ્રોબ્લેમ આવી when they decided to be in a public. આ બધી વસ્તુ વિશે લખેલું છે. અને પ્રાઇડ એવું નથી કે LGBTQ હમણાં જ આવ્યું છે 100 વર્ષમાં કે 200 વર્ષ પહેલામાં. બહુ ઇતિહાસમાં પણ એના વિશે લખાયેલું છે. લિટરેચરમાં બી LGBTQ વિશે લખાયેલું છે. આમાં એના વિશે જ વાત થયેલી છે કે બિફોર પ્રાઇડ શું હતું. તો પહેલું જે ઇન્ટ્રોડક્શન છે ને એમાં લખેલું છે કે હોમોસેક્સ્યુઅલિટી છે ને બહુ લોંગ ટાઈમથી એક્ઝિસ્ટ કરે છે. ગ્રીક પોએટ સેફોએ લખેલું છે. અને એણે જે આઇલેન્ડ પર એ રહેતા હતા, આઇલેન્ડ ઓફ લેસ્બોસ, ત્યાં એ લવ લેટર અને પોએમ લખતા હતા ઇન ધ 7th સેન્ચુરી. અને એમાં હોમોઇરોટિક લવ વિશે બિટવીન મેન એન્ડ વુમન, ગ્રીક પોએટ્રીમાં, સબટેક્સ્ટમાં સેમ સેક્સ લવ વિશે બી એમણે લખેલું હતું. તો આ બુક છે ને એ હિસ્ટ્રી અને હોમોસેક્સ્યુઅલિટીના ઇવોલ્યુશન પણ નથી, પણ આ બુક છે એ પ્રાઇડ વિશે છે એવું ઇન્ટ્રોડક્શનમાં લખેલું છે. એમ જે લેખકે પહેલી વખતે જ્યારે પ્રાઇડમાં ગયા ત્યારે હી ફેલ્ટ વન્ડરફુલ. એન્ડ એનું એવું કહેવું હતું કે ઇટ વોઝ સો મચ હેપીનેસ એન્ડ આઈ રિમેમ્બર બિંગ સરપ્રાઇઝ જસ્ટ હાઉ પેક ધ સ્ટ્રીટ્સ વેર. પ્રાઇડ ઇવેન્ટ્સ વિશે એમણે લખવાનું ચાલુ એટલા માટે કર્યું કે જ્યારે થોડા મોટા થયા ત્યારે એમને ક્વિયર હિસ્ટ્રી અને મિનિંગ ઓફ પ્રાઇડ અને હાઉ ઇમ્પોર્ટન્ટ ઇટ ઇઝ આ પ્રાઇડ મુવમેન્ટ છે એનાથી એ બહુ પ્રભાવિત હતા ને એટલા માટે એમણે આ લખવાનું નક્કી કર્યું હતું. પ્રાઇડ મુવમેન્ટમાં જાઓ એટલે લવ ઇઝ લવ લખેલું હોય, અમુક જે સ્લોગન્સ લખેલા હોય, જે કાર્ડ્સ હોય એના ઉપર બહુ મોટા અક્ષરોએ લખેલું હોય કે if God hates fags, then why are we so cute? Gay means good as you. I'm a Fruit Loop in a world of Cheerios. We are the people our parents warned us about. એવા બધા સ્લોગન જોઈને એમને એમ થયું હતું કે ના પ્રાઇડ મુવમેન્ટ વિશે લખવું જોઈએ એમ. પ્રાઇડ વિશે એમનું કહેવું એમ છે કે સૌથી પહેલા જ્યારે પ્રાઇડનું મીન્સ LGBTQ પર હોમોફોબિયા, ટ્રાન્સફોબિયા અને બાયફોબિયા હતો એ વખતે આ જે LGBTQ કમ્યુનિટી હતી એ પોતાની લેંગ્વેજમાં વાત કરતી હતી કે જેથી પોલીસને ને બીજા લોકોને ખબર ના પડે. એ લેંગ્વેજનું નામ પોલારી હતું. એ પોલારી લેંગ્વેજનું ગ્રામર ઇંગ્લિશ જ હતું, બટ વર્ડ્સ છે ને એ પોતાના મેડઅપ હતા. મીન્સ એ LGBTQ કમ્યુનિટીના મેડઅપ વર્ડ્સ હતા. અમુક વર્ડ્સ હતા એ ઇંગ્લિશ વર્ડ્સના બેકવર્ડ સ્પેલિંગમાં હતા. જેમ કે એ લોકોને કોઈ હેર વિશે વાત કરી હોય તો રિહા વિશે વાત કરે એમ. અને અમુક ફ્રેઝીસ જે હતા લેંગ્વેજના એ એમણે થીવ્સ કાન્ટ લેંગ્વેજમાંથી બોરો કર્યા હતા. એ થીવ્સ કાન્ટ લેંગ્વેજ છે ને એ નોર્મલી થીવ્સ, બેગર્સ, સેલર્સ ને મરીન્સ દ્વારા યુઝ થતી હતી. એટલે એ લોકો કોમ્યુનિકેશન માટે પોલારી લેંગ્વેજનો યુઝ કરતા હતા. પણ પછી કેવું થયું કે 1960માં એક કોમેડિયન હતા કેનેથ વિલિયમ્સ, એમણે રેડિયો શોમાં યુઝ કરવાનું ચાલુ કરી દીધું અને એના દ્વારા બધાને ખબર પડવા માંડી. એટલે પોલારી લેંગ્વેજનો ધીરે ધીરે યુઝ થવાનો ઘટી ગયો. પણ ઇન અ વે કે અત્યારે પોલારી લેંગ્વેજ યુઝ નથી થતું એનો પોઝિટિવ ઇફેક્ટ એ છે કે હવે લોકોને પોલારી લેંગ્વેજનો ઉપયોગ નથી કરવો પડતો કેમ કે બધા ઓપનલી વાત કરે છે એના વિશે, જે સારી વસ્તુ કહેવાય. હવે જે પ્રાઇડ મુવમેન્ટ કે LGBTQ કમ્યુનિટીની મુવમેન્ટની શરૂઆત થઈને એમાં બે ઓર્ગેનાઇઝેશન વિશે વાત કરેલી છે. એક છે મેટાચાઇન સોસાયટી અને બીજી છે ડોટર ઓફ બિલિટીઝ. ધ ડોટર્સ ઓફ બિલિટીઝ અને મેટાચાઇન સોસાયટી બંને ભેગા થઈને એન્યુઅલી એ લોકો ઇવેન્ટ કરતા હતા. અને એ ઇવેન્ટમાં એ લોકો 15 મિલિયન હોમોસેક્સ્યુઅલ અમેરિકન્સ જે છે એમની ઇક્વલિટી, ઓપોર્ચ્યુનિટી અને ડિગ્નિટી માટે 1950થી એવરી વર્ષ
રિમાઇન્ડર મોકલતા હતા બધી કમ્યુનિટીઝને એઝ વેલ એઝ ગવર્મેન્ટને. મેટાચેન સોસાયટી જ્યારે 1950માં હેરી હે દ્વારા ફોર્મ કરવામાં આવી હતી ત્યારે એમણે ધ સિપિન કરીને એક મુવમેન્ટ જેવું ચાલુ કરેલું હતું, which was inspired by sit-ins. Sit-ins was very popular in the time of civil rights movement. અને સિપિન્સમાં એ લોકો એવું કરતા હતા કે કોઈ બી જે ગે હોય એ ઓપનલી એમ કહે કે આઈ એમ ગે, દેટ વોઝ નોટ અલાઉડ એટ દેટ ટાઈમ, ઇટ વોઝ અ ક્રિમિનલ ઓફેન્સ. બટ આ જે મેટાચેન સોસાયટી વાળા અમુક ગે લોકો બારમાં જાય, ઓપનલી દે અનાઉન્સ દેટ દે આર ગે એન્ડ દેન દે વોન્ટ અ ડ્રિંક. 3-4 બારે તો દે ડિડન્ટ કેર અબાઉટ ઇટ, એઝ લોંગ એઝ પૈસા મળતા હતા ત્યાં સુધી ડ્રિંક સર્વ થઈ જતી હતી. પણ ન્યુયોર્ક સિટીમાં એક બારમાં એ લોકો જ્યારે ગયા ત્યારે ચોથા બારે ઇનડિસેન્ટ બિહેવિયરના લીધે ડ્રિંક સર્વ કરવાની ના પાડી દીધી. અને એ વખતે જ્યારે એમની મુવમેન્ટમાં જોડે જર્નાલિસ્ટ હતા એ છે ને એસએલએમાં ડિસ્ક્રિમિનેશન વિશે વાત કરી કે આવી રીતે આ લોકોએ ગે પર્સનને ડ્રિંક સર્વ કરવાની ના પાડી દીધી. અને એના કારણે એ જે આર્ટિકલના કારણે કમિશન ઓફ હ્યુમન રાઇટ્સ ઇન્વોલ્વ થયું અને એસએલઓએ પોતાની પોલિસી ચેન્જ કરવી પડી કે ઇટ વોઝ નો લોંગરલી વ્યુડ એઝ અ હોમોસેક્સ્યુઅલ ડિસઓર્ડરલી એન્ડ વિચ વોઝ અ ગ્રેટ રિઝલ્ટ એટ ધેટ ટાઈમ. પછી ડોટર ઓફ બિલ્ટીસ છે ને એ દરેક ઇન્ડિપેન્ડન્સના દિવસે જેમ પહેલા કીધું એમ 15 મિલિયન હોમોસેક્સ્યુઅલ અમેરિકન આસ્ક પર ઇક્વાલિટી, ઓપોર્ચ્યુનિટી અને ડિગ્નિટીના સ્લોગન સાથે દર 4th જુલાઈએ ત્યાં મેટાચેન સોસાયટી સાથે આવી રીતે ઇવેન્ટ કરતા હતા. અને એમાં બી એ લોકોનો બહુ સારો એવો ફાળો હતો આ બધી મુવમેન્ટ માટે. પણ સૌથી પહેલી જે રિમાર્કેબલ ઇવેન્ટ કહેવાય છે ગોઈંગ ડોનટ્સ ઇન એલએ કરીને છે. તો લોસ એન્જલસમાં 1959માં છે ને ઉપર ડોનટ્સ પ્રોટેસ્ટ થયો હતો કે એ છે સ્મોલ 1959માં મેમાં પોલીસે છે ને અમુક લોકોને એરેસ્ટ કરવાનું નક્કી કર્યું just because they were gathering over there. અને 20 લોકોએ એ ટાઈમે ફાઇટ કર્યું. એ લોકોએ ડોનટ્સ ફેંક્યા, પછી ટ્રેશ કેન્સ ફેંક્યા અને એના કારણે પોલીસ એ પાછા જવું પડ્યું અને બેકઅપ બોલાવવો પડ્યો. સ્ટ્રીટ પછી એ લોકોએ શટડાઉન કરી દીધી હતી ડિસઓબિડિયન્સના લીધે. ફોર મેની અવર્સ ધ ડિસઓબિડિયન્સ કન્ટિન્યુ, બટ ઇટ વોઝ ધ ફર્સ્ટ રિમાર્કેબલ ઇવેન્ટ. પ્રાઇડ પ્રોફાઇલમાં અમુક રાઇટર્સ કે અમુક જે પ્રોમિનન્ટ પર્સનાલિટીઝ હતી એ લોકોએ બી બહુ મોટો ભાગ ભજવ્યો છે. જેમ કે ઓસ્કાર વાઇલ્ડ વોઝ ધ ઓથર, અને ઓસ્કાર વાઇલ્ડે ધ પિક્ચર ઓફ ડોરિયન ગ્રે 1890માં લખ્યું ત્યારે એમને સ્ટારડમ મળી હતી. એના પછી એમને 3 પ્લે લખ્યા હતા, લેડી વિન્ડરમેન્સ ફેન, અ વુમન ઓફ નો ઇમ્પોર્ટન્સ એન્ડ એન આઈડિયલ હસબન્ડ. જેમાં એમણે સોસાયટીના અમુક એલિમેન્ટ્સ અને સબ્જેક્ટને રિડિક્યુલ કર્યા હતા. એટલે હી વોઝ વાઇડલી પોપ્યુલર રાઇટર એટ ધેટ ટાઈમ. એમણે લંડનમાં કોન્સ્ટન્સ લોઇડ સાથે લગ્ન કરીને એમના 2 છોકરા બી હતા. હાવેવર એમની પર્સનલ લાઈફના જે ટ્રેજિક ઇવેન્ટ હતા એ એટલા જ ફેમસ હતા જેટલા એમના લિટરેચર વર્ક જેવા હતા. 1890માં એમનું એક લોર્ડ આલ્ફ્રેડ ડગલસ કરીને એક હતા એમને તરીકે એમને ક્યારે પોતાનું સેક્શન અને એ જ્યારે એમની હાઇટ ઓફ સક્સેસ અને એ શું કર્યા ત્યારે
બોસીના ફાધરને. હોમોસેક્સ્યુઆલિટીનો જે આરોપ નાખ્યો હતો બોઝીના ફાધરે, એને સામે કાઉન્ટરેક્ટ કરવા માટે ઓસ્કાર વાઇલ્ડે લાઇબલનો ટ્રાયલ નાખ્યો. અને એના કારણે છે ને જે ટ્રાયલ ચાલુ થયું ને એ વખતે વાઇલ્ડે લવ દેટ ડેર નોટ સ્પીક ઇટ્સ નેમમાં લખેલું છે કે ઇટ્સ સચ અ ગ્રેટ અફેક્શન ઓફ એન એલ્ડર ફોર યંગર મેન એઝ દેર વોઝ બિટવીન ડેવિડ એન્ડ જોનાથન, such as Plato made the very basis of his philosophy, and such as you find in the sonnets of Michelangelo and Shakespeare. It is beautiful, it is fine, and it is the noblest form of affection. There is nothing unnatural about it. આ વાઇલ્ડનું સૌથી ઓપન પબ્લિક પ્રોક્લેમેશન હતું જે મોડર્ન ડે રીડર વુડ સી એઝ અ હોમોસેક્સ્યુઆલિટી. લેટર ઇન પ્રિઝન જ્યારે જેલમાં હતા એમને ત્યારે એમની હેલ્થ બગડવા માંડી હતી અને એમની સ્પિરિટ બ્રોકન થઈ ગઈ હતી. એટલે વાઇલ્ડે ફરીથી લખ્યું કે મીન્સ એક લેટર લખ્યો હતો હોમ સેક્રેટરીને કે મને રિલીઝ કરી દો. આઈ સી નાઉ દેટ and it was કરો particularly એ ટાઈમમાં એમને બોસી જોડે ફરીથી હી રિયુનાઇટેડ, બટ ઇટ વોઝ અનધર ફોર્સ સેપરેશન દેટ હેપન. અને 1900માં એમણે એમના લોંગ ટાઈમ ફ્રેન્ડ રોબી રોસ સાથે એ જ્યારે બેઠા હતા ને હી ડાઇડ આફ્ટર દેટ. ઓસ્કાર વાઇલ્ડ ડીડ નોટ એક્ટિવલી ફાઇટ ફોર ક્વીઅર રાઇટ્સ, પણ એમના જે વર્ક્સ છે એ કન્સિસ્ટન્ટલી ફીચર કરે છે સેમ સેક્સ લવને. અને એ પ્રાઇડ હિસ્ટ્રીમાં ખરેખર આના કારણે હી ડિઝર્વ્સ અ ગ્રેટ પ્લેસ. આ બધું મીન્સ લિટરેચર રિલેટેડ લખેલું છે કે ઓસ્કાર વાઇલ્ડ વોઝ ધ person who openly discussed about homosexuality in his plays or in his writings. એવી રીતે અમુક એક્ટિવિસ્ટ હતા કે જેમણે સ્પેશિયલી આ જે એલજીબીટીક્યુ કમ્યુનિટી છે એમના માટે બહુ બધા ટ્રાય કરેલા હતા. સ્ટોન વોલ ઇન કરીને જે સૌથી રિમાર્કેબલ ઇવેન્ટ હતો પ્રાઇડ મુવમેન્ટનો, that happened in 1969 અને ક્રિસ્ટોફર વોલ સ્ટ્રીટ ઉપર સ્ટોનવેલ ઇન કરીને હતી એ જગ્યા જ્યાં બધા એલજીબીટીક્યુ કમ્યુનિટીના લોકો શાંતિથી મળી શકતા હતા એકબીજાને છુપાઈને. ઇટ વોઝ વેરી પોપ્યુલર બિકોઝ એ ટાઈમે ત્યાં જ્યુક બોક્સ ને મ્યુઝિક ઓફર કરતા હતા એ લોકો, એટલે એલજીબીટીક્યુ વાળા સ્લો ડાન્સ કરી શકે. અને માફિયા વાળાએ સ્ટોન વોલિંગ ખાલી પ્રોફિટ માટે જ ચાલુ કર્યું હતું. દે વેર નોટ કન્સર્ન અબાઉટ એલજીબીટીક્યુ કમ્યુનિટી. પણ એમાં એક પ્રોવિઝન એ હતું કે એ લોકો શાંતિથી એમને જે બનવું હોય એ બની શકતા હતા એ ટાઈમની અંદર સ્ટોન વોલ ઇનમાં. દે કુડ એન્જોય ધેમસેલ્ફ. અને પોલીસની રેડ પડતી હતી કેમ કે સ્ટોન વોલ ઇનમાં છે ને લીકર લાયસન્સ નહોતું અને ત્યાં લીકર સર્વ થતી હતી. એટલે જેટલી વાર રેડ પડે એટલી વાર એ લોકોને થોડી ટિપ્સ આપીને પોલીસવાળા જતા રહે. હવે એક વખત એવું થયું કે 1969માં પોલીસે રેડ પાડી અને they tried to arrest one બુલડાઇક લેસ્બિયન ને બુલડાઇક કહેતા હતા એ લોકો એ વખતે. ઇટ વોઝ અત્યારે ઓફેન્સિવ કહેવાય છે વસ્તુને. તો જ્યારે એને અરેસ્ટ કરીને પકડીને લઈ જતા હતા પોલીસ વાળા ગાડીમાં, ત્યારે એણે ગુસ્સામાં જે સ્ટોન વોલ ઇનમાં બધા એલજીબીટીક્યુ વાળા હતા એમને પ્રશ્ન પૂછ્યો કે આરન્ટ યુ ગોઈંગ ટુ ડુ સમથિંગ અબાઉટ ધીસ એમ. અને એના કારણે જે આઉટરેજ થયો એમાં પોલીસ ઉપર આ લોકોએ બધાએ શું કહેવાય પેલા સિક્કા હોય ને સિક્કા નાખ્યા. કેમ કે દરેક વખતે ટિપ્સ ઉપર એરિયાએ જતા રહેતા હતા રેડ પાડીને. એ દર વખતે પૈસા મળી જાય એટલે રેડ મૂકીને એરેસ્ટ કર્યા વગર જતા રહેતા. પણ આ વખતે એવું થયું નહીં એટલે ગુસ્સામાં એલજીબીટીક્યુ વાળાએ સિક્કા નાખ્યા, ટ્રેશ નાખ્યું, કેન્સ નાખ્યા, જે હાથમાં આવે બધું નાખ્યું. અને પોલીસ એટલી બધી ડરી ગઈ હતી એ વખતે કે લોકોએ બેરિકેડ્સમાં સંતાવવું પડ્યું હતું. અને આઉટ ઓફ નો વેર ક્રાઉડ એટલું બધું એકઠું થઈ ગયું, એમના ફ્રેન્ડ્સને એ લોકોએ બોલાયા કે જેથી વધારે ક્રાઉડ એકઠું થાય. એટલે અત્યાર સુધીમાં જે થતું હતું ને એ બધું
છુપાઈને થતું હતું, ઓછી સંખ્યામાં થતું હતું. પણ સ્ટોનવોલ ઇનમાં એટલી બધી સંખ્યા ભેગી થઈ ગઈ હતી કે પોલીસે બેકડાઉન કરવું પડ્યું. એ લોકોએ પાછળથી બેકઅપ બોલાવવું પડ્યું અને એ પ્રોટેસ્ટ 4 વાગ્યા સુધી સવારમાં ચાલ્યો. એટલે સ્ટોનવોલ ઇન વોઝ ધ મોસ્ટ રિમાર્કેબલ ઇવેન્ટ ઇન ધ હિસ્ટ્રી ઓફ પ્રાઇડ. બિકોઝ આ થયા પછી દરેક વર્ષે મેટાચાઇન સોસાયટી અને ડોટર ઓફ બિલ્ટીઝે ક્રિસ્ટોફર વોલ સ્ટ્રીટ ડે તરીકે ઉજવવાનું ચાલુ કર્યું. એને એન્યુઅલ ઇવેન્ટ બનાવી દીધું અને ત્યારથી પ્રાઇડ મુવમેન્ટની શરૂઆત થઈ. હવે રાઇઝ ઓફ પ્રાઇડ તો થઈ ગયું, પણ એના પછી કેટલાય પ્રોબ્લેમ એલજીબીટીક્યુ કોમ્યુનિટીને સહેવા પડ્યા. દરેક કન્ટ્રીમાં અલગ અલગ ટાઈમે એ ડિક્રિમિનલાઇઝ થયું અને ઇન્ડિયામાં તો અત્યારે 2018માં એ ડિક્રિમિનલાઇઝ થયું છે. પણ એની પહેલાનો જે ટાઈમ હતો કે જેમાં પ્રાઇડ મુવમેન્ટ ચાલુ થઈ અને પછી પ્રાઇડ મુવમેન્ટ પોપ્યુલર થઈ, એ વચ્ચે બી ગે કમ્યુનિટીઝ એલજીબીટી કોમ્યુનિટીઝને બહુ બધા પ્રોબ્લેમ સહેવા પડ્યા. જેમ કે પહેલા એલજીબીટીક્યુને એ લોકો મેન્ટલ ઇલનેસ કહેતા હતા કે ઇટ ઇઝ જસ્ટ અ મેન્ટલ ઇલનેસ અને એની ટ્રીટમેન્ટની જરૂર છે એલજીબીટીક્યુને. એના કારણે કેટલી કન્વર્ઝન થેરાપી થતી હતી કે અમુક કેમ્પ્સ હતા, એ બધામાં એલજીબીટીક્યુને મેન્ટલ ટોર્ચર આપીને કે ફોર્સફુલી એવું બિલીવ કરાઈને કે દેર ઇઝ સમથિંગ રોંગ વિથ ધેમ એન્ડ ધી નીડ ટુ કમ આઉટ ઓફ ઇટ, એવું જાહેર કરવામાં આવતું હતું અને એના કારણે એ લોકોએ બહુ સહ્યું છે. એટલે અમુક જે એક્ટિવિસ્ટ હતા ને એ લોકોએ આ મેન્ટલ ઇલનેસ નહીં પણ એક નોર્મલ વસ્તુ તરીકે જાહેર કરવા માટે ઘણા બધા એફર્ટ્સ નાખી દીધા હતા. અને પછી એડ્સનું વાત છે કે એડ્સને પહેલા એ લોકો ગ્રીડ કહેતા હતા, ગે રિલેટેડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ. જ્યારે સ્ટાર્ટિંગમાં એડ્સ આવ્યો ત્યારે લોકોને કંઈ ખબર જ નથી પડતી કે કેવી રીતે શું થાય છે એમાં, અને દે કન્સિડર્ડ ઇટ કે હોમોસેક્સ્યુઅલ લોકોને જ આ વસ્તુ થાય છે. But it was not true. Afterwards, they realized that, but it was it was way too long after that. અને એમાં એ હોમોફોબિયા, ટ્રાન્સફોબિયા, બાયફોબિયા અને સ્પેશિયલી હવે આ એડ્સ રિલેટેડ ફોબિયાના કારણે લોકો ગે પીપલથી દૂર ભાગતા હતા. પણ પ્રિન્સેસ ડાયનાએ એક દિવસ મીન્સ એણે સપોર્ટ કરવાનું ચાલુ કર્યું કે એડ્સ રિલેટેડ કેમ્પેઇન માટે કે જેથી જાગૃતિ આવે. અને એક દિવસ એણે અચાનક જ એક એડ્સથી પીડાતા માણસ જોડે હાથ મિલાવી દીધો અને ઇટ વોઝ ધ મોસ્ટ અમેઝિંગ થિંગ દેટ હેપન ફોર ધેમ. બિકોઝ જો પ્રિન્સેસ ડાયનાએ હાથ મિલાયો હોય એ એડ્સથી પીડાતા માણસથી, તો ઘણો બધો ફોબિયા જે એનાથી ડર હતો એ દૂર થાય, કેમ કે પ્રિન્સેસ ડાયના વોઝ લવડ એટ ધેટ ટાઈમ. અને એણે બહુ સારી વસ્તુ એ કરી હતી. પછી એને એડ્સની અવેરનેસ માટે ઘણા બધા કેમ્પેઇન કર્યા હતા અને એવા જ ટાઈમમાં કોઈ ફેમસ એક્ટરને એડ્સ થયો, હુ વોઝ વેરી મસ્ક્યુલિન એટ ધેટ ટાઈમ. અને પછી એણે એક શું કહેવાય જાહેરમાં એક બયાન આપ્યું હતું કે ઇટ્સ નોટ રિલેટેડ ટુ યોર સેક્સ્યુઅલ ઓરિએન્ટેશન ઓર યોર પ્રેફરન્સીસ. AIDS can happen to anyone અને they need love એમ. એટલે સ્ટાર્ટિંગમાં જે ટ્રીટમેન્ટ પણ એડ્સના દર્દીઓને નથી મળતી, એ આવા બધા લોકોના બયાનને, આવી ટ્રીટમેન્ટને, આવા એડ્સના અવેરનેસના કેમ્પેઇનના કારણે મળવાનું ચાલુ થયું. ને અત્યારે એટલું સારું છે એડ્સ રિલેટેડ કે ઘણી બધી ટ્રીટમેન્ટ મળી રહી છે એડ્સના પેશન્ટને અને દે હેવ અ લોંગર સર્વાઇવલ રેટ એમ. પ્રાઇડ મુવમેન્ટમાં રેઇનબો ફ્લેગ બી એક મહત્વનો ભાગ ભજવે છે કે યુ નો ધ પ્રાઇડ ફ્લેગ. પ્રાઇડ ફ્લેગ પહેલો જે ફ્લેગ હતો એ રેઇનબો કલરનો હતો અને રેઇનબો કલરનો હતો અને એને એલજીબીટીક્યુ રેઇનબો ફ્લેગ કે પછી પ્રાઇડ રેઇનબો ફ્લેગ કે ધ ક્વેર રેઇનબો ફ્લેગ તરીકે ઓળખવામાં આવે છે. સાન ફ્રાન્સિસ્કન ક્વેર આર્ટિસ્ટ ગિલ્બર્ટ બેકરે આ ફ્લેગ 1978માં લખ્યો હતો, મીન્સ રેડી કર્યો હતો. અને એની જે 8 સ્ટ્રાઇપ છે એના દરેકના મિનિંગ છે. હોટ, પિંક, રેડ, ઓરેન્જ, યલો, ગ્રીન, ટર્કીઝ, ઇન્ડિગો એન્ડ વાયોલેટ. આ જે
ગિલ્બર્ટ બેકર છે એનું કેવું એમ છે કે દરેક કલર એ રિપ્રેઝન્ટ સમથિંગ ઓલ હ્યુમન શેર. પિંક છે એ સેક્સ બતાવે છે, રેડ વોઝ ફોર લાઈફ, ઓરેન્જ વોઝ ફોર હિલિંગ, યલો ફોર સનલાઇટ, ગ્રીન ફોર નેચર, ટર્કસ ફોર મેજિક, ઇન્ડિગો ફોર સેરેનિટી એન્ડ વાયોલેટ ફોર ધ સ્પિરિટ. પછી એ જે ફ્લેગ છે એમાં બીજા કલર બી એડ થયા, જેમાં પેલ પિંક, પેસ્ટલ બ્લુ અને વ્હાઇટ કલર છે જે ટ્રાન્સજેન્ડરના ફ્લેગ્સ છે. અને બીજા ફ્લેગ છે બીજા બીજા બધા કલર છે એ યુઝ થાય છે, જેમ કે બ્રાઉન, ટેન, બ્લેક, વ્હાઇટ, ગ્રે, વિથ અ બિયર પો ઓન ધ ટોપ લેફ્ટ. અને એ સબકલ્ચર એલજીબીટીક્યુ કમ્યુનિટીમાં જે લાર્જલી મેડ અપ વિથ મેન ફેશિયલ એન્ડ બોડી હેર રિપ્રેઝેન્ટ કરે છે. બાયસેક્સ્યુઅલિટીના બી અલગ ફ્લેગ છે, જેમાં થિક મેજેન્ટા સ્ટ્રાઇપ એટ ધ ટોપ છે, થિક સ્ટ્રાઇપ ઓફ બ્લુ એટ ધ બોટમ એન્ડ અ થિનર લેવેન્ડર સ્ટ્રાઇપ ઇન ધ મિડલ છે. લેસ્બિયનિઝમનો બી 5 કલર વાળો ફ્લેગ છે, જે છે રેડ, પિંક, વ્હાઇટ. Flag for intersex people, and which is a purple circle on the yellow background, and for a flag for asexuality, which consists of 4 stripes: black, gray, white and purple. એટલે દરેક કમ્યુનિટીના કલર્સ અલગ અલગ છે. અત્યારે જે વાઇડલી પોપ્યુલર ફ્લેગ્સ તમે જુઓ છો એ છે પેલો રેઇનબો વાળો કલર, અને એની સાથે બ્રાઉન સ્ટ્રીપ, બ્લેક સ્ટ્રીપ એડ કરી છે એ લોકોએ ટોપમાં, to represent people of color in the queer community. This is the most widely popular flag you would have seen. પ્રાઇડ મોમેન્ટના ફ્લેગ્સ વિશે વાત થઈ, પછી પ્રાઇડ મોમેન્ટ ધીરે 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 કયા દેશમાં, કયા કન્ટ્રીઓમાં પહોંચી, અને અત્યારે આઈ એમ સો હેપી ટુ નો અબાઉટ ધીસ કે ગુજરાતમાં બી વડોદરામાં પ્રાઇડ મોમેન્ટ થઈ ગઈ લાસ્ટ યર. સો ઇટ વોઝ અમેઝિંગ એમ કે ઇન્ડિયામાં બી ધીરે ધીરે પ્રાઇડ કલ્ચર પહોંચી રહ્યું છે. પ્રાઇડ કલ્ચર પહોંચ્યું છે, પણ પ્રાઇડની અગેન્સ્ટ જે એન્ટી પ્રાઇડ વાળા લોકો છે એ બી સામે પ્રોટેસ્ટ કરે છે. એન્ડ they are so worried about this being a popular thing કે એમને ડર છે કે આ વસ્તુ ના થવી જોઈએ, અને એના કારણે લોકો હેટ ક્રાઇમ કરી રહ્યા છે એલજીબીટીક્યુ કમ્યુનિટી જોડે. પ્રાઇડ પ્રોફાઇલમાં 2 આર્ટિસ્ટોનું બી નામ લખેલું છે, એક છે મેડોના અને બીજી છે લેડી ગાગા. Madonna was the supporter of LGBTQ when it was not cool being LGBTQ supporter. એટલે she was one of the openly supporting person જેણે હંમેશા આ એલજીબીટીક્યુ કમ્યુનિટી વાળા લોકો માટે અવાજ ઉઠાવ્યો છે. એણે 40 વર્ષ સુધી સાઉન્ડ ટ્રેક પ્રોવાઈડ કર્યા છે એલજીબીટીક્યુ કમ્યુનિટી માટે. શી ઇઝ આઉટસ્પોકન અબાઉટ સેક્સ, પોલિટિક્સ એન્ડ જેન્ડર. Because she was one of the first stars of 1980s pop culture to speak about gay rights, in particular about the AIDS crisis too. In 80s, she hung out with cool kids of the New York City art and museum scene, many of whom were LGBTQ. The majority of her dancers were also gay, and she was also close friend with openly queer people like artist Keith Haring, comedian Sandra Bernhard. મેડોનાને લોકો ક્વીન ઓફ પોપ કહે છે. એને ઘણા કોન્સર્ટ કર્યા છે એડ્સના બેનિફિટ માટે. હોમોફોબિયા વિશે એને ઘણીવાર ઇન્ટરવ્યુમાં વાત કરી છે, અને એને જ્યારે પૂછવામાં આવે કે she doesn't bother to deny being gay when people ask her about it because who cares? She doesn't believe there is anything wrong with it, and she's not going to go around going, oh god, that's not true, that's not true. એટલે એને કોઈ ફરક બી નથી પડતો એમ કે એને કોઈ ગે કે ના કે. she doesn't care about it. 2018 ડિસેમ્બર 31ના દિવસે સરપ્રાઇઝ મિની કોન્સર્ટ થયો હતો સ્ટોનવોલ ઈન આગળ ઇન ન્યુયોર્ક, એન્ડ શી પરફોર્મ લાઇક અ પ્રેયર એટ ધેટ ટાઈમ. અને એને એક સ્પીચ આપી હતી જેમાં એણે એવું કીધું હતું કે સ્ટેન્ડ હિયર પ્રાઉડલી એટ ધ પ્લેસ વેર પ્રાઇડ બિગન. Let us never forget the Stonewall riots and those who bravely stood up and said enough. Madonna also performed in World Pride in New York City in 2019, celebrating 50 years since the Stonewall riots.
એનું કહેવું એમ છે કે જ્યારથી હું નાની હતી ત્યારથી હું ન્યુયોર્ક આવી હતી. I have always been embraced by queer nation. I always felt like an outsider, but you made me feel like an insider. You must know how much I love and being appreciate everyone here tonight. All members of the LGBT community, thank you from the bottom of my heart. Similar to that, Lady Gaga is also one of the person who is openly supporting LGBT community. અને એને એક Born This Way કરીને જે સિંગલ લખ્યું હતું 2011 માં. It has been seems to have written for and about every person from a minority group. And our lyrics say, I am beautiful in my way, cause God makes no mistakes. I am on the right track. Baby, I was born this way. She is also openly speaking about LGBTQ support. અને એનું કહેવું એમ છે કે હું એના માટે બુલેટ બી લઈ શકું છું. She says, this community inspires me so much. Your courage, your bravery, your relentless pursuit of kindness. Celebrate yourselves today and hopefully every day. I love you. And Lady Gaga. So મને ખબર નથી કે Lady Gaga and Madonna, why they are loved, that they are very much loved by LGBTQ community. But through this book, I got to know that she is someone who supports. They are someone who supports. મેડોનાએ તો બહુ પહેલેથી સપોર્ટ કરવાનું ચાલુ કર્યું હતું જ્યારે it was not cool. અત્યારે આપણે LGBTQ ને સપોર્ટ કરીએ છીએ because we think it is cool. It is okay that we are modern. And some of us are not even speaking about it. It's not like કે બધા જ openly આના વિશે વાત કરી શકતા હોય છે and they are not privileged enough to talk about this too. હું એમને એમ નથી કહેતી કે they are not they are coward or they are not brave. In a way they do not have that માહોલ કે જેમાં એ લોકો આ વિશે વાત કરી શકે. And I am very thankful કે હું આ વિશે વાત કરી શકું છું. And I can be an ally of a pride community. પણ let's think past that. જે માણસો બોલી નથી શકતા, જે વાત નથી કરી શકતા આના વિશે, let's try to support them, because if by chance we can't change something, then what is the point of being here? In a way આપણે બધા એવી સોસાયટીમાં છીએ કે જેમાં it should not be a crime to be the person who you feel like to be. યુનિક હોવું ભલે થોડું ડિફરન્ટ હોય, યુનિક હોવું ભલે થોડું ચેલેન્જિંગ હોય, થોડું ડિફિકલ્ટ હોય, but it should not be a crime anyways. So that's what I wanted to say. બહુ નાની બુક છે, બહુ સારી બુક છે. પ્રાઇડ મુવમેન્ટ વિશે મને ઘણું જાણવા મળ્યું. મને પોતાને ખબર નથી કે there is a stone wall in, and based upon that this whole thing started. ઘણા બધા લોકોએ હિસ્ટ્રીમાં LGBTQ કમ્યુનિટી માટે બહુ બધા એફર્ટ્સ નાખ્યા છે, and we should not forget about them. They are the silent heroes who deserves recognition. And that's it. Thank you.